છો વિદ્યાર્થી મિત્રો, મજામાં છો ને? તો આજે આપણે ધોરણ 1 માં ગણિત વિષયમાં ભણવાનું છે. તો બાળકો ચલો પહેલા તો તમારું પાઠ્યપુસ્તક ખોલો. ગણિત ગમ્મત પાઠ્યપુસ્તક છે ને એ ખોલો. બધા ખોલ્યું? હજુ કેટલાય તો નહીં ખોલ્યું. ખોલો ચલો બધા ફટાફટ. તો બાળકો આજે આપણે પ્રકરણ 7 જુઓ. પ્રકરણ 7 માપન નો બીજો વિડિયો છે કે પાર્ટ 2 ભાગ બીજો. પહેલા આપણે લાંબુ ટૂંકું ભણ્યા હતા, હવે છે ઊંચું નીચું, બરાબર? અને સૌથી ઊંચું સૌથી નીચું એ આજે આપણે ભણવાનું છે. તો બાળકો હવે તમારું પાઠ્યપુસ્તકનું પેજ નંબર 95 ખોલો. 95 કેમ થાય? 9 વડે 5 જાય 95, બરાબર? ખોલ્યું બધા બાળકોએ? સરસ. તો વિદ્યાર્થી મિત્રો, આપણો ટોપિક શું છે આજે? ઊંચું અને નીચું. શું છે? ઊંચું અને નીચું. તમે તમારા ઘરની અંદર ઘણી બધી વસ્તુઓ હોય તો તમે એની હાઈટ, મતલબ તમે એની ઊંચાઈ નીચાઈ તમે માપતા હોવ છો, બરાબર ને? તો એ શું થયું? ઊંચું નીચું. તો બાળકો આજે આપણે ઊંચું અને નીચું વિશે ભણવાનું છે. જુઓ મારી પાસે 2 બોટલ છે. જુઓ છે બોટલ 2. આમાં કઈ બોટલ ઊંચી છે ને કઈ બોટલ નીચી છે એ તમારે કહેવાનું છે. તમારે ઘરમાં બોલવાનું છે, સ્કૂલમાં નથી આવી શકતા, પણ કઈ બોલવાનું છે? ઘરમાં. તો આમાંથી કઈ બોટલ ઊંચી છે? આ રેડ કલરની આ બોટલ ઊંચી છે. અને નાની નીચી કઈ છે? આ બોટલ નીચી છે. તમને આમાં ફરક દેખાય છે? તો એવું તમે તમારા ભાઈ બહેન હોય, બરાબર, તમારા પેન્સિલ રબર હોય કે તમારી મમ્મી કઈક વસ્તુ લાવ્યા હોય તો તમે એની શું કરો છો? ઊંચાઈ માપો છો. જુઓ મારી પાસે 2 પેન્સિલ છે. છે? હા. તો આ એક પેન્સિલ મેં છે ને લખવા માટે કાઢી હતી, અને એક પેન્સિલ નવી છે, હજુ મેં એને શાર્પનર કર્યું નથી. તો આ 2 પેન્સિલ મેં માપી, તો આમાંથી કઈ પેન્સિલ ઊંચી છે અને કઈ પેન્સિલ નીચી છે? તો આ પેન્સિલ છે પાછળ રબર વાળી, એ કેવી છે? નીચી. અને આ રેડ કલરની છે, બરાબર, ઉપર બ્લેક છે. આ કેવી છે? નટરાજની. આ પેન્સિલ કેવી છે? ઊંચી છે અને આ નીચી છે, બરાબર. તો એવું છે વિદ્યાર્થી મિત્રો, આપણા પાઠ્યપુસ્તકમાં આપેલું છે ઊંચું અને નીચું. તો આપણે અંદર જોઈશું કે શું છે. તો અહીંયા આગળ આપણને આપ્યા છે બધાએ પેજ નંબર 95 ખોલ્યું. ના ખોલ્યું હોય તો હજુ તમે ખોલી દો. ખોલ્યું બાળકો? જુઓ આ પેજમાં આવું ચિત્ર છે. તો પહેલું ચિત્ર છે જિરાફનું, એમાં એક છે ઊંચું અને બીજું છે નીચું. જુઓ એની નીચે લખેલું પણ છે, છે ને? આ ઊંચું છે અને નીચું છે. એવું અહીંયા આગળ 2 બાજુ 2 માણસ છે, એક છે ઊંચા અને બીજા છે નીચા. હવે ઊંચું અને નીચામાં તો તમને ખબર પડી ગઈ હશે. હવે એની નીચે જે ઊંચું હોય તેને ખરાની નિશાની કરો, બરાબર. તો આપણે પણ પહેલા મેં જોયું બોર્ડ ઉપર ચિત્ર દોર્યા છે કે ઊંચું હોય તેને ખરાની નિશાની કરો. અહીંયા આગળ 2 સીડી છે, બરાબર. આવી સીડી તમે તમારા ઘરમાં જોઈ હશે. તો આમાંથી ઊંચું હોય તેને ખરાની નિશાની કરો. તો આ 2માંથી કઈ ઊંચું છે? આ. તો આપણે એમાં શું કરવાનું છે? ખરાની નિશાની કરવાની છે. તો ખાલી ઊંચું હોય તેમાં જ ખરાની નિશાની કરવાની, નીચું હોય તેમાં ખોટાની કે બીજી કોઈ નિશાની કરવાની નથી. ખાલી એકમાં જ આપણે ખરાની નિશાની કરવાની, આમાં કઈ કરવાનું નથી. ખબર પડી બાળકો? જુઓ આ 2 સીડીમાંથી આ સીડી કેવી છે? ઊંચી છે અને આ નીચી છે. હવે એની બાજુમાં 2 ચિત્ર છે. છે? જુઓ તમારા પાઠ્યપુસ્તક પર પણ એવું છે, પણ ચિત્ર થોડા બોર્ડ પર અલગ છે. જુઓ અહીં ઝાડનું છે, બરાબર, અને આ નાળિયેરીનું ચિત્ર છે. તો આ પણ ઝાડ જ છે, આ પણ ઝાડ
નિશાની કરો તો આમાં પણ આપણે ખરાની નિશાની કરી અને આમાં પણ ખરી જે નીચા છે એમાં આપણે કંઈ કરવાનું નથી તો એવું અહીંયા આગળ છે ઊંચું હોય તો ખરાની નિશાની કરો તો અહીંયા આગળ જુઓ બે પક્ષીના ચિત્ર છે તો એમાં જે આ બીજા નંબરનું પક્ષી છે એના પર આપણે ખરાની નિશાની કરવાની છે પછી છે ગાય અને વાછરડું તો એમાં પણ આપણે ઊંચું જે છે તો શું છે ઊંચું ગાય તો આ જે મોટું પ્રાણી છે ગાયનું ઊંચું એના પર તમારે ખરાની નિશાની તમારા પાઠ્યપુસ્તકમાં કરવાની છે હવે જે નીચું હોય તેને ખરાની નિશાની કરો એની નીચે આપેલું છે કે નીચું હોય તેને ખરાની નિશાની કરો તો અહીંયા આગળ પેન્સિલ ના બે ચિત્ર છે તો એમાં નીચું ચિત્ર કયું છે કઈ પેન્સિલ નાની છે તો પેલી તો એમાં આપણે ખરાની નિશાની કરવાની છે બરાબર આમાં આપણે કઈ કરવાનું નથી પછી અહીં છે તીર એમાં પણ આપણે નીચું હોય એના પર ખરાની નિશાની કરવાની છે તો નીચું કયું છે પેલું આ મોટું છે ઊંચું છે અને આ નીચું છે એટલે આમાં આપણે ખરાની નિશાની કરીશું એવી રીતે જુઓ તમારા પાઠ્યપુસ્તકમાં કૂતરું છે અને કલોડિયું છે બરાબર અહીં પણ આપેલું છે નીચું હોય તેને ખરાની નિશાની કરો તો આપણે પહેલા જે ચિત્ર છે નાનું એમાં ખરાની નિશાની કરવાની છે પછી બીજું ચિત્ર છે ઝાડનું એક ઊંચું છે ને એક નીચું છે એમાં પણ આપણે નીચા ઝાડમાં ખરાની નિશાની કરવાની છે તો વિદ્યાર્થી મિત્રો આટલી તમને ખબર પડી ગઈ હશે બરાબર હવે એના પછીનું પેજ નંબર છે 96 કયું છે 96 96 તો એમાં સૌથી ઊંચું અને સૌથી નીચું બરાબર સૌથી ઊંચું અને સૌથી નીચું એ આપણે જોવાનું છે આ તો ભાઈ બે ચિત્ર હતા કેટલા ચિત્ર હતા બે પણ સૌથી ઊંચું અને સૌથી નીચું હોય તો એમાં કેટલા ચિત્ર હોઈ શકે છે ત્રણ થી વધારે પણ હોય શકે બરાબર તો આપણે ત્રણ ચિત્ર છે તો એમાં સૌથી ઊંચું અને સૌથી નીચું એ કઈ વસ્તુ હોઈ શકે એના પર આપણે ખરાની નિશાની કરવાની હોય છે બરાબર તો હું તમને બતાવું છું કે સૌથી ઊંચું અને સૌથી નીચું શું હોઈ શકે તો મારી પાસે આ બે પેન્સિલ અને એક બોલ પેન છે બરાબર તો આ પેન્સિલ તો ઊંચી હતી જ હતી ને અને હવે આ પેન આવી અને આ પેન્સિલ બરાબર આ ત્રણ છે જુઓ બરાબર તો આમાંથી સૌથી ઊંચી પેન્સિલ કઈ છે આ બરાબર સૌથી નીચી પેન્સિલ કઈ છે આ અને આ પેન્સિલ કેવી છે અને આ બોલ પેન કેવી છે મધ્યમ છે કેવી છે મધ્યમ કે જે બહુ ઊંચી પણ નથી બહુ નીચી પણ નથી એ મધ્યમ છે જુઓ દેખાય છે બાળકો છે ને આ નીચી આ મધ્યમ છે અને આ ઊંચી છે તો આપણે અગાઉ જોયું એવું આપણે હવે આમાં જોવાનું છે તો સૌથી ઊંચું અને સૌથી નીચું તો અહીંયા આગળ આપણને ચિત્ર આપ્યા છે ઘર તમે રહો છો ને ઘર તો અહીંયા આગળ આપ્યું છે ત્રણ મકાનના ચિત્ર છે સૌથી ઊંચું છે એ ત્રણ માળનું ઘર છે જુઓ એક બે ને ત્રણ ત્રણ માળની બિલ્ડિંગ છે બરાબર એ કેવી છે સૌથી ઊંચી પછી આ બે માળનું છે એ મધ્યમ અને પછી સિંગલ છે એટલે એ સૌથી નીચું ખબર પડી તો એની નીચે ઝાડનું ચિત્ર છે જુઓ એમાં સૌથી ઊંચું આ મધ્યમ છે અને આ સૌથી નીચું છે બરાબર તો વિદ્યાર્થી મિત્રો આમાં તમને ખબર પડી ગઈ હશે હવે આ બાજુ છે સૌથી ઊંચું સૌથી નીચું તો ત્રણ ચિત્ર હોય આપણે અગાઉ જોયું કે કેટલા હોય ત્રણ હોય એમાંથી આપણે સૌથી ઊંચું અને સૌથી નીચું આપણે જોવાનું છે કે શું છે તો અહીંયા આગળ લખેલું છે કે સૌથી ઊંચું હોય તેને ખરાની નિશાની કરો સૌથી ઊંચું હોય તેને આપણે ખરાની નિશાની કરવાની છે આ કેવું છે નીચું આ કેવું છે ઊંચું અને આ કેવું છે નીચું બરાબર સૌથી ઊંચું કયું છે
એની પર આપણે શું કરીશું ખરાની નિશાની કરીશું બરાબર પછી છે સૌથી ટૂંકું હોય તેને ખરાની નિશાની કરો બરાબર સૌથી ટૂંકું હોય તેને ખરાની નિશાની કરો તો અહીંયા આગળ મીણબત્તીના ચિત્ર દોર્યા છે તો આ પહેલી મીણબત્તી છે આ બીજી અને ત્રીજી તો આમાં સૌથી ટૂંકું મતલબ સૌથી નીચી સૌથી નાની મીણબત્તી કઈ છે પહેલી પછી એનાથી થોડી મોટી અને આ સૌથી મોટી છે એટલે આ બધામાંથી સૌથી નાની મીણબત્તી કઈ છે પહેલી એટલે આપણે સૌથી ટૂંકું હોય તેના પર ખરાની નિશાની કરવાની છે તો આમાં તમારે ખરાની નિશાની કરવાની છે તો તમારા પાઠ્યપુસ્તકમાં થોડા ચિત્રો અલગ છે પણ આવી જ રીતે આવશે જુઓ આ ચિત્ર છે પક્ષીના સૌથી ઊંચું હોય તેને ખરાની નિશાની કરો તો આમાં સૌથી ઊંચું ચિત્ર કયું છે તો તમારે અહીંયા આગળ ખરાની નિશાની કરવાની છે પછી જુઓ સૌથી ટૂંકું હોય તેને ખરાની નિશાની કરો તો આ પહેલું જે ચિત્ર છે બે ફુગ્ગાવાળું પછી આ લંબુ ઊંચું છે અને આ સૌથી ઊંચું છે એટલે સૌથી ટૂંકું કયું છે પહેલું ચિત્ર એટલે એમાં આપણે શું કરીશું ખરાની નિશાની કરવાની છે તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે અહીંયા આગળ સૌથી ઊંચું સૌથી નીચું ભણ્યા બરાબર તો તમને બધાને આમાં સમજ પડી ગઈ હશે તો હવે આપણે આગળનો ટોપિક આવતા વિડીયોમાં ભણીશું ચલો બાળકો આવજો.